આ મહિને હાસું કહું ને તો 1 રૂપિયો તે વધવા નથી દીધો. બોલ. ઈ વધુ હોય ને તો વધે, નગર કાંઈ નહીં. મને છે ને આજ ને આજ બારીને પડદા તેમ લાવી દેજો. અલ્યા પણ હવે પડદાને તારે શું કરવા હે હવે? આ ઓલો સામે નવો રેવા ન થાય એવો પાડોશી ઈરોની રોજ હવે મારે સામું જોવે છે. બોલો. અલ્યા પણ એમાં તું લેવા ચિંતા કરે હો હે? તું હે ને વગર મેકઅપે કાલ સવારે હે ને બારીમાં ઊભી રહે, બરોબર? એકવાર તને હરખન જોયેલી છે ને હે ને પછી ઈ પડદા લગાડજે. હા, અઠવાડિયું એને તાવ નો આવત કીજે લે હે. પણ પછી બીજે દી મને તાવ ચડી ગયો તો હે. મોઢો ધોયા પછી ખબર પડે આ મારા બેટા હે ને ડમ્પર ભટકાડી ગયા. આ હવારમાં હે ને પાકીટમાં ખાખા ખોળા કરવાની બેન કીધી દીજો, બરોબર હે? આ બધા ધંધા હારા નહીં. પાકીટ ને મૂકો ને. હવે હું તમને શું કહું છું, હા બોલ હવે. ઓલી માર બેનપણી નથી, હા એન ઘરવાળો કાલ કૂતરો લાવ્યો. લે હે એવું? પછી કૂતરો લાવ્યો ને એવો જ માર બેનપણીને કરડી ગયો. અરે પછી બિચારીને શું થયું? અત્યારે છે ને બિચારી બોલી જ નથી શકતી કાંઈ. બોલો. અરે હાવ મૂંગી થઈ ગઈ. હાવ મૂંગી થઈ ગઈ. બોલો. તો આપણે જવું પડે હે ખબર કાઢવાની. ખબર કાઢવા નહીં, લે તો કૂતરો લેવા. હા મને એમ થાય તને 4-5 બચકા ભરાવું હે. 2 વર્ષ મૂંગી મરાવી હે. હા મારી બેટી રોઈ પી ગઈ હવે. વર્ષો પહેલા મને હે ને ડાર્લિંગ એક બંગાળી બાબા મળ્યા હતા હે. અને એને મને આશીર્વાદ આપીને કીધું તું કે ભગવાન તને એટલું આપશે ને હે ને કે તું હે ને હાચવી નહીં શકે અને તારા હે ને બથમાંય નહીં આવે હે. અને લગ્નના પછી હે ને 5 વર્ષ પછી મને ખબર પડી કે બંગાળી બાબા હે ને બૈરાની વાત કરતા હતા. અત્યારે હે ને આના હાચવી નથી શકતો, આના ડમ્પર જેવું હે ને બથમાંય નથી આવતું હે. હવે છે ને દુકાને બધી વસ્તુ તમારે જ લેવા જવાની. એટલે પણ થયું હું? દુકાન વાળો છે ને મને છેતરી જ જાય. બોલો. લે કેમ છેતરી ગયો વળી? હું છે ને આજ સાબુદાણા લેવા ગઈ હે તો એને છે ને નકરાઈ મને દાણા જ આપ્યા, સાબુ તો આપ્યા જ નહીં. બોલો. સાબુદાણા તાંડુ એવા આવે. આ તો હારું તું હે ને વાઘ બકરી ચા લેવા ન ગઈ હે, નકર દુકાન વાળા બિચારા જંગલમાં ગોતવા જવું પડે. આ કોકના છોકરા સંભાળવા કેટલું મુશ્કેલ કામ છે. અલ્યા પણ હું છું તને હવારમાં ઉપાડા લીધા તે તો. તમે ક્યારેક કોકના છોકરા સંભાળો તમને ખબર પડે કેમ થાય એમ. હવે મારા છોકરા નથી, તું કોના છોકરા સંભાળે વળી આખો દી? આ મારી હાહુ ના. બાપા કેવા બૈરા પૈસા હે. હું તને ગીગો લાગુ હું? ઉપડામ સાબા બનાય હવારમાં માફી નો ખા.